નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં છો? ખૂબ આનંદમાં છો? ધોરણ 10ની અંદર તમે અભ્યાસ કરો છો ને આ ઓગસ્ટની અંદર એકમ કસોટી આવી ગઈ છે. તો એકમ કસોટી માટેનું આ પેપર તમારું છે, તમે જુઓ. બરોબર છે. અને સરસ રીતે પરીક્ષામાં પૂછાય એવા પ્રશ્નો છે, અગત્યના લીધા છે, તે પરીક્ષાની અંદર આપણને પૂછાય છે. અને એ પ્રશ્નોનું ધોરણ 10ની અંદર સોલ્યુશન કેમ કરવું છે એ કઈ રીતના મેળવવા, એના માટે અહીંયા મિત્રો યુથ વિદ્યાકુલ એજ્યુકેશનની આપણી જે એપ્લિકેશન છે એને તમે ડાઉનલોડ કરશો યુથ પેપર જનરેશન આ એપ્લિકેશન, એટલે એને ઓપન કરવાની. ઓપન કર્યા પછી લર્નિંગ સેશનમાં જાઓ, એટલે જે તમારું ધોરણ અહીંયા 10મું છે તો 10મું તમે સિલેક્ટ કરો. પછી જે કંઈ તમને જોઈએ છે એના ઉપર ક્લિક કરશો એટલે તમને બધી જ વિગતો છે એ તમને મળી જશે. ઓકે. અને હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ સરસ રીતે. આ એક્ઝામની અંદર કઈ રીતના પૂછાય, તો સૌથી પહેલાં તો આપણને જે પૂછાય છે એ સવાલ જવાબ છે. અને આ સવાલ જવાબની અંદર પહેલાં વિકલ્પો, જોડકાઓ, ખરા ખોટા, ખાલી જગ્યા, આવું કંઈ ઘણું બધું પરીક્ષામાં પૂછાય છે. તો પહેલાં ભારતીય સાહિત્યનો પ્રાચીનતમ ગ્રંથ કયો છે? તો 4 વેદોમાંથી ઋગ્વેદ છે, એ આપણો જવાબ છે. તમને ખ્યાલ આવી ગયો. સ્ટોકહોમ શહેર ક્યાં આવેલું છે? તો સ્વીડનની અંદર સ્ટોકહોમ શહેર આવેલું છે, એ પણ તમે જોઈ શકો છો જવાબની અંદર. ખરા ખોટા આપણને પરીક્ષામાં પૂછાય છે. તો જીરું, વરિયાળી અને ઈસબગુલના ઉત્પાદનમાં ભારત પ્રથમ સ્થાને છે. વાક્ય એકદમ સાચું છે મિત્રો. એવી જ રીતના બીજું છે, ભારત સરકારે વાયુ પ્રદૂષણ ધારો 1981ના સમયની અંદર અમલની અંદર મૂક્યો હતો, એ તમને આપવામાં આવ્યું છે. તો એ પણ વાક્ય એકદમ કેવું છે? સાચું છે, એટલે એ ખરું છે. ઓકે. તો આવા જ ખરા ખોટાઓ છે પરીક્ષાની અંદર આપણને પૂછાય છે, એની વાત આપણે કરશું. સાથે સાથે ખાલી જગ્યા છે એ પણ આપણને પૂછાય. તો આવી ખાલી જગ્યામાં જો કર્ણાટકનો ખાલી જગ્યા પ્રદેશ એ કોફીના વધુ ઉત્પાદન માટે જાણીતો છે. તો કર્ણાટકનો ખાલી જગ્યા પ્રદેશ એટલે કુર્ગ પ્રદેશ છે, એ કોફીના વધારે ઉત્પાદન માટે જાણીતો છે. બરોબર. આપણે બધાને ખબર છે 10મા ચેપ્ટરની અંદર આવતું. અને 10મું ચેપ્ટર છે મિત્રો, એમાંથી 4 માર્ક્સનો ક્વેશ્ચન છે પણ પરીક્ષાની અંદર આપણને પૂછાય છે, એટલે કુર્ગ પ્રદેશ. બીજું છે, ભારતનું પ્રાચીન નગર આયોજન સમકાલીન વિશ્વના નગર કરતાં ચડિયાતું હતું. કયું? મધ્યકાલીન, પ્રાચીન કે સિંધુકાલીન? તો સિંધુકાલીન એમનો સાચો જવાબ છે. હવે એક વાક્યના જે સવાલો છે એક માર્ક્સની અંદર, તે તો પ્રાકૃતિક સાધનોના સંરક્ષણ માટે ઉદ્યોગોનું સ્થાન કેવું નક્કી કરવું જોઈએ? તો આપણને ખબર છે કે વાહન વ્યવહારનો ખર્ચ ઓછો આવે અને એવું પર્યાવરણ સાથે મિત્રતાની ટેકનોલોજી સાથે લઈ શકાય એવા પ્રકારનું આપણે નક્કી કરવું જોઈએ. ઓકે. બરોબર. તમને હવે ખ્યાલ આવતો હશે અને એની વાત છે. પછી આગળનો જે ક્વેશ્ચન છે એ ક્વેશ્ચન તમને બહુ સરસ મજાનો આપણને આપવામાં આવ્યો છે મિત્રો. અહીંયા હું તમને એક વાત કરું, 10મા ધોરણમાં ભણો છો એટલે વચ્ચે આવ્યું છે, એટલે આપણે ત્યાં ધોરણ ગણિત 10ની અંદર ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ટેક્સ્ટબુક, ગ્રામર અને ગુજરાતી, એમાં 6 બુકો છે. એની કિંમત 1650 રૂપિયા છે, પણ તમારે 1650 રૂપિયા ચૂકવવાના નથી. તમારે આપવાના છે માત્ર 1400 રૂપિયા. અને ગુજરાત રાજ્યની એકમાત્ર એજ્યુકેશન સિસ્ટમની અંદર ચોક્કસપણે બોર્ડની એક્ઝામમાં આની બારું ન પૂછી શકાય એવા કેટલાક મટીરિયલો બહાર પડ્યા છે. તો લેવા માટે આપેલા ફોન નંબર ઉપર તમે જાણ કરશો તો તરત મદદ તમને મળી શકશે. બીજું 2 માર્ક્સના ક્વેશ્ચનો છે, 2 આપણને પૂછાય. એમાં પહેલું છે, ઔદ્યોગિક નીતિની આર્થિક સુધારાના પાયામાં કઈ 3 બાબતો મુખ્ય હતી? તો એની અંદર ખાનગીકરણ, ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ હતી, જે આપણને આપ્યું છે. પછી મસ્જિદનું રેખાચિત્ર પૂછાય, તો એની અંદર ગલિયારા, કિબલા, લીવાન, મકસૂરા, આ બધું છે એ ક્યાંથી કઈ રીતના છે એ તમારે લખવું પડશે. એટલે આ ખાસ બધાએ ધ્યાન રાખવાનું છે. સાથે સાથે અહીંયા મહેરાબ અને સહન એ પણ એની અંદરનો જ એક ભાગ છે. બીજું મહત્ત્વનું એ છે કે માય ડિયર ફ્રેન્ડ, યુથ વિદ્યાકુલની જે આપણી યુટ્યુબની ચેનલ છે એની અંદર તમે જોડાયા છો. એમાં આઈએમપી વિડીયો, ડેઇલી લાઈવ લેક્ચર છે એની અંદર મૂકવામાં આવતા હોય છે. અને સાથે સાથે તમે જોઈ શકો તો તમામ પ્રકારની માહિતી અહીંયા આપી છે. જેવા પ્રકારના વિડીયો તમારે જોઈએ છે એ તમને આની અંદર આપી દેવામાં આવ્યા છે. તો એની અંદર બધા જોડાઈ જાઓ. હવે 3 માર્ક્સના 2 સવાલો આપણને પૂછાય. તો પહેલાં લોથલ ભારતનું બંદર હતું, એ તમને આ ફોટો તો દોરવાનો હોતો નથી, પણ કદાચ આપણને ઘણી વખત આ ચિત્ર આપ્યું હોય, ચિત્ર આપીને પછી આપણને પૂછવામાં આવે કે ભાઈ આ ચિત્ર ક્યાંનું છે
અને તેના વિશે માહિતી આપું. અહીંયા મેં લોથલ લખેલું છે પણ ત્યાં લોથલ લખેલું આપણને આપતા નથી. તો ત્યારે તમારે એને ઓળખવાનું અને લખવાનું કે ભાઈ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાની અંદર એક નદી ભોગાવો અને બીજી નદી સાબરમતી. આ બંને નદીઓની વચ્ચેથી આ ભાગ નીકળે છે. અને ખાસ કરીને કહીએ તો 3 અલગ અલગ સ્તર મળી આવ્યા છે. પૂર્વના છેડે એને ધક્કો તૈયાર કરવામાં આવતો હતો મોટા વાહનોને લાંગરવા માટે થઈ. ગોદામો હતા, સાથે સાથે વિદેશમાં આયાત નિકાસ થતી હતી. અને એટલે કહી શકાય કે લોથલ છે ને એ પ્રાચીન ભારતનું મહત્ત્વનું બંદર હતું. પછી છે વિવિધ પ્રકારના કૃષિના પ્રકારો જણાવી બાગાયતી ખેતી સમજાવો. આખું ન પૂછાય તેમ પૂછાય તો પહેલાં જીવન નિર્વાહની ખેતી, સૂકી ખેતી, આદ્ર ખેતી, સ્થળાંતરિત ખેતી, બાગાયતી અને સઘન ખેતી. 6 ખેતીના પ્રકારો છે. એ સૌથી પહેલાં એ પ્રકારો લખી દેવાના. પ્રકારો જ્યારે લખાઈ જાય ત્યાર પછી બાગાયતી ખેતી છે એને આપણે સમજાવવાનો પ્રયત્ન કરવાનો કે ભાઈ બાગાયતી ખેતી એટલે ચા, કોફી, રબર, કોકો, નાળિયેર, ફળફળાદી લાંબા સમય સુધી જે પાક ઉત્પાદન આપે છે એ પાક ઉત્પાદન આપતા તમામ બગીચાઓ બનાવવામાં આવે, વાડીઓ બનાવવામાં આવે, એમાં માવજત ચીવટથી કામ કરવામાં આવે છે. અને એની અંદર આ બધી જ વસ્તુઓમાં ટેકનોલોજી, યંત્ર સામગ્રી, ઓજારો, હથિયારો બધું જોઈએ. આ બાબતો સાથે કમ્પ્લીટ કરવાનું. 4 માર્ક્સની અંદર પૂછાતા બીજા સવાલોની અંદર ટકાઉ વિકાસની વ્યૂહરચના આપણને પૂછી છે. તો પરીક્ષાની અંદર ઘણી વખત આમાંથી આપણને એક ગુણના આ વ્યાખ્યા તરીકે પણ પૂછાય કે ટકાઉ વિકાસ કોને કહેવાય. તો કે ભાવિ પેઢીની જરૂરિયાતોને પૂરી પાડવાની ક્ષમતાને નુકસાન પહોંચાડ્યા વિના વર્તમાન પેઢીની જરૂરિયાતોને સંતોષવી એને આપણે ટકાઉ વિકાસ કહીએ છીએ. અને આખું તમે જુઓ આ બધું જ એની અંદર આપી દેવામાં આવ્યું છે જેથી તમે લખી શકો, અમલની અંદર મૂકી શકો. ઓકે. અને માય ડિયર ફ્રેન્ડ, જે વિદ્યાર્થીઓ આપણી સાથે હજુ જોડાયેલા નથી એ લોકોને ખાસ વિનંતી કે લાઈવ લેક્ચરની અંદર તમે જોડાવ. અગત્યના પ્રશ્નો, બોર્ડના પ્રશ્નો તમને મળી શકે. 9 થી 12 ધોરણની અંદર કોમર્સની અંદર આપણી જે બેચો છે, ઉદ્ભવ બેચ છે 9મામાં, ત્યાર પછી યુનિટી બેચ છે 10મામાં, મંજીલ બેચ 11 કોમર્સમાં, સંજીવની બેચ 12 કોમર્સની અંદર તમે જોડાઈ જાઓ જલ્દીથી. અને કોઈ પણ પ્રકારનું ટેન્શન વગર જો લાઈવ લેક્ચર, રેકોર્ડેડ ક્લાસ, આઈએમપી નોટ્સ, સરસ મજાનો વોટ્સઅપનો સપોર્ટ, મોટિવેશનલ સેશન હોય બધું જ તમારા માટે છે. ફોન નંબર 9924445400 ઉપર સંપર્ક કરો. અને એક ટૂંકનોંધ છે આપણને પૂછાય નાલંદા વિદ્યાપીઠ. આ ટૂંકનોંધ ખાસ અગત્યની છે, તમારે તૈયાર કરીને જવાની છે. આ ભૂલ ન થાય એ બધા ખાસ જોજો. ઓકે. તો નાલંદા વિદ્યાપીઠની આ ટૂંકનોંધ સૌથી અગત્યની છે અને આઈએમપી છે. તો તમામ વિદ્યાર્થી મિત્રોને ઓલ ધ બેસ્ટ. ઓકે. ફરીથી સરસ રીતે મહેનત કરી અને આગળ વધજો. અને આવા જ વિડીયોને જોવા માટે થઈ ચેનલને લાઈક કરી દેજો. ઓકે. આવજો. જય હિન્દ, જય ભારત, જય સામાજિક જ્ઞાન.